Hello friends, this is Bhumika from Atmi Institute of Technology and Science for Diploma Studies, Rajkot. This session is for the introduction of PHP. We will cover the points like what is PHP, features of PHP, open source software, web server and MySQL. Let us start with the introduction of PHP. કોઈપણ વેબસાઇટ બનાવવા માટે ડેવલપરે ક્લાયન્ટ સાઇડ અને સર્વર સાઇડ પ્રોગ્રામિંગ કરવું પડે. ક્લાયન્ટ સાઇડ પ્રોગ્રામિંગ કરવા માટે there are different language which can be used like HTML, CSS, JavaScript, jQuery, Ajax, etc. And for the server side programming also you can use different languages like PHP, ASP that is Active Server Pages, JSP that is Java Server Pages or Servlet. Other many languages also are available to do the server side programming. Now client side programming જ્યારે આપણે કરીએ ત્યારે the main purpose is કે જે user interface create થાય વેબસાઇટ માટેનું એ attractive પણ હોવું જોઈએ અને સાથે સાથે user friendly પણ હોવું જોઈએ. અને સર્વર સાઇડ જે પ્રોગ્રામિંગ કરીએ એનો એક જ પર્પસ છે, એમાં કોઈ યુઝર ઇન્ટરફેસ હોતું નથી, પણ સર્વર સાઇડ પ્રોગ્રામિંગ છે બેકગ્રાઉન્ડમાં કામ કરે છે. સો PHP is a server side scripting language that can be used to develop the websites or web-based applications. The full form of PHP is Hypertext Preprocessor. Actually, એનું original નામ જે છે, it was the personal home page. Now, there was a software engineer at Apache. Apache is an organization જેમાં એક સોફ્ટવેર એન્જિનિયર હતા રાસ્મસ લેડોફ, જેણે PHP ઇન્વેન્ટ કર્યું છે in 1995 કે જ્યારે PHPનું ફર્સ્ટ વર્ઝન માર્કેટમાં આવ્યું. જ્યારે ફર્સ્ટ વર્ઝન માર્કેટમાં આવ્યું ત્યારે PHPનું ઓરિજિનલ નેમ એકચ્યુઅલી હતું PHP FI, that is પર્સનલ હોમ પેજ ફોર ફોર્મ ઇન્ટરપ્રિટર. પણ ત્યાર પછીનું નામ ચેન્જ થઈ ગયું અને આ જે FI હતું એ નીકળી ગયું અને ઓનલી PHP જ એમના નામમાં એડ થયેલું રહ્યું. So the first version of PHP was released in the 1995. ત્યાર પછી PHPના ઘણા બધા વર્ઝન્સ માર્કેટમાં આવ્યા અને કરન્ટલી in November 2019 the latest version of PHP is PHP 7.4. Now these are the features of PHP. The very first is open source. Open source software means એવા સોફ્ટવેર કે જેનું તમારે લાયસન્સ પરચેઝ ના કરવું પડે અને જે ઇન્ટરનેટ ઉપરથી તમે એને ફ્રીલી ડાઉનલોડ કરી શકો અને તમારા કમ્પ્યુટરમાં યુઝ કરી શકો. ત્યારે ગવર્મેન્ટ પણ ઓપન સોર્સ સોફ્ટવેરને જ પ્રમોટ કરે છે અને વેબ ડેવલપમેન્ટ માટેના મોટાભાગના જે સોફ્ટવેર્સ છે દે આર ધ ઓપન સોર્સ સોફ્ટવેર. એટલે PHP પણ ઓપન સોર્સ સોફ્ટવેર છે. તમે PHPનું ઇન્સ્ટોલેશન એટલે કે PHP છે તમે ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરી શકો અને તમારા કમ્પ્યુટરમાં ફ્રી ઓફ કોસ્ટ યુઝ કરી શકો. એકચ્યુઅલી ઓપન સોર્સ કોમ્યુનિટી પણ છે જેના તમે મેમ્બર થઈ શકો અને ઓપન સોર્સ સોફ્ટવેર જેટલા પણ છે એમાં કંઈ શું નવું એડ થઈ શકે કે એમાં શું નવું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે એ પણ તમે સજેસ્ટ કરી શકો. નાવ નેક્સ્ટ ઇઝ એઝ ઓફ યુઝ. PHP છે ઇટ ઇઝ ધ ઇઝી લેંગ્વેજ. મોટાભાગની જે PHPની સિન્ટેક્સ છે એ સી લેંગ્વેજ જેવી જ છે અને PHP શીખવા માટે કોઈ પ્રી રિક્વિઝિટ નથી. દેટ મીન્સ કે તમે ડાયરેક્ટલી PHPથી સ્ટાર્ટ કરી શકો શીખવા માટેનું. PHP શીખવા માટે બીજો કોઈ સબ્જેક્ટ આવડતો હોવો એવું કંઈ એટલી બધી રિક્વાયરમેન્ટ છે નહીં. PHPની ઘણી બધી રેડીમેડ સ્ક્રિપ્ટ પણ ઇન્ટરનેટ ઉપર અવેલેબલ હોય કે જે તમે તમારા પ્રોજેક્ટની અંદર ડાયરેક્ટલી યુઝ કરી શકો. નાવ નેક્સ્ટ ઇઝ HTML સપોર્ટ. You can embed PHP code within the HTML code or even you can write HTML code within PHP code. કોઈ પણ વેબ ડેવલપમેન્ટ હોય તેમાં ભલે તમે કોઈ પણ લેંગ્વેજનો યુઝ કરો સર્વર સાઇડ ઓર ક્લાયન્ટ સાઇડ, બધી જ લેંગ્વેજનો કોડ છે એ HTML ટેગની અંદર જ આવે. દેટ મીન્સ બધી જ વેબ ડેવલપમેન્ટની લેંગ્વેજ છે એને તમે HTML સાથે એમ્બેડ કરી શકો. એટલે PHP છે એ HTMLને પણ સપોર્ટ કરે છે. HTML ફાઇલની અંદર એટલે કે HTML ટેગની અંદર તમે PHP કોડ લખી શકો ઓર ઇવન PHP ટેગની અંદર તમે HTML કોડ પણ લખી શકો. નેક્સ્ટ ઇઝ ડેટાબેઝ સપોર્ટ. PHPનું જ્યારે તમે સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ માટે યુઝ કર્યું હોય ત્યારે તમે ડેટાબેઝ પણ ક્રિએટ કરી શકો. PHP સાથે મોસ્ટ કોમ્પેટેબલ ડેટાબેઝ છે MySQL. ઇટ ડઝન્ટ મીન કે તમે PHPને બીજા કોઈ ડેટાબેઝ સાથે કનેક્ટ ના કરી શકો. PHPની સાથે તમે બીજા ડેટાબેઝ ટૂલ જેવા કે ઓરેકલ છે, SQL સર્વર છે એ પણ કનેક્ટ કરી શકો. બટ PHP સાથે મોસ્ટ સ્યુટેડ જે છે એ છે MySQL. So PHP supports different types of database also.
દેન ક્રોસ પ્લેટફોર્મ કોમ્પેટિબિલિટી. PHP છે એ લિનક્સ અને વિન્ડોઝ બંને ઓપરેટિંગ સિસ્ટમની અંદર વર્ક કરે છે. સો બંને પ્લેટફોર્મ ઉપર એ કોમ્પેટિબલ છે. નેક્સ્ટ ઇઝ ઇટ ઇઝ કોમ્પેટિબલ વિથ લીડિંગ વેબ સર્વર્સ. દેટ મીન્સ PHP છે એ સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે, એટલે PHPના પ્રોગ્રામ્સ રન કરવા માટે તમારે સર્વરની જરૂર પડશે. અને અત્યારે માર્કેટની અંદર જે સૌથી વધારે જે 3 સર્વર યુઝ થાય છે, ફર્સ્ટ ઇઝ ધ અપાચે, સેકન્ડ ઇઝ ધ MSIIS, દેટ ઇઝ માઇક્રોસોફ્ટનું સર્વર છે, ઇન્ટરનેટ ઇન્ફોર્મેશન સર્વર, અને થર્ડ છે નેટસ્કેપનું જે સર્વર છે એ. એટલે એકચ્યુઅલી PHP સાથે મોસ્ટ કોમ્પેટિબલ અપાચે છે, અને PHP સાથે સૌથી વધારે અપાચે સર્વર જ યુઝ થાય છે. એટલે આ જે મોસ્ટ લીડિંગ 3 સર્વર્સ છે એ ત્રણેયની અંદર PHP ઇઝ વર્કિંગ વેરી ગુડ. અને લાસ્ટ ઇઝ ધ સ્ટેબિલિટી. PHPના જે વર્ઝન્સ આવ્યા PHP 1 થી 7.4 સુધીના, એ બધા જ વર્ઝનની અંદર એટલો કોઈ ડ્રાસ્ટિક ચેન્જ નથી. એટલે જે ચેન્જીસ થયા છે એ ગ્રેજ્યુઅલી થયા છે. સો ઇન ધેટ સેન્સ PHP છે એ સ્ટેબલ છે. અને સેકન્ડ મિનિંગ ઓફ સ્ટેબિલિટી ઇઝ કે જ્યારે બી તમે PHPની અંદર વર્ક કરતા હો ત્યારે તમારે સર્વરને વારે વારે રીબૂટ નથી કરવું પડતું. તમે સર્વરને સ્ટાર્ટ કર્યું હોય, એટલે કે એની સર્વિસ સ્ટાર્ટ કરી હોય, ત્યાર પછી તમે PHP કોડિંગની અંદર કાંઈ પણ ચેન્જ કરો તો તમારે એના માટે સર્વરને ફરીથી બંધ કરીને ચાલુ નથી કરવું પડતું, વારે વારે એને રીબૂટ કરવું પડતું નથી. સો ઇન ધેટ સેન્સ ઓલ્સો PHP ઇઝ અ સ્ટેબલ લેંગ્વેજ. So these all are the advantages of PHP, or you can say features of PHP. Now what is open source? આપણે આગળ જેમ એક્સપ્લેન કર્યું એમ, ઓપન સોર્સ મીન્સ કે ફ્રી ઓફ કોસ્ટ તમે એને ડાઉનલોડ કરી શકો અને યુઝ કરી શકો. એવા બધા જ સોફ્ટવેરને ઓપન સોર્સ સોફ્ટવેર કહેવાય. એન્ડ ધેર ઇઝ એન ઇન્ટરનેશનલ કોમ્યુનિટી વિચ ડેવલપ્સ ધ સોફ્ટવેર ધેટ આર ઓપન સોર્સ. ના ઓપન સોર્સ સોફ્ટવેર છે એ તમે મોડિફાઈ પણ કરી શકો. HTML અને CSS છે એ ઓપન સોર્સ છે, પણ HTML અને CSS ને W3C મેનેજ કરે છે. એટલે કે W3C છે એ માર્કેટની અંદર એના નવા વર્ઝન્સ કે એના જે સ્ટાન્ડર્ડ્સ છે એને મેનેજ કરે છે. તો જે ઓપન સોર્સ કોમ્યુનિટી છે એના તમે મેમ્બર થઈ શકો, અને અત્યારે કરન્ટલી જે વર્ઝન્સ માર્કેટની અંદર છે એમાં શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય, અથવા તો વોટ યુ કેન ડુ વિથ દેટ, તો એ તમે એમાં સજેસ્ટ પણ કરી શકો, જેથી આગળનું જે નેક્સ્ટ વર્ઝન માર્કેટમાં આવે એમાં તમે એને એડ થયેલું જોઈ શકો. એટલે ઓપન સોર્સ સોફ્ટવેર છે એને તમે મોડિફાઈ પણ કરી શકો, કેમ કે જ્યારે ઓપન સોર્સ સોફ્ટવેરને તમે તમારા કમ્પ્યુટરમાં ડાઉનલોડ કરો છો ત્યારે એનો કોડ પણ સાથે આવે છે. સો અકોર્ડિંગ ટુ યોર રિક્વાયરમેન્ટ યુ કેન ઓલ્સો મોડિફાઈ ઇટ. PHP, MySQL, Apache, HTML, CSS આ બધા જ ઓપન સોર્સ સોફ્ટવેર્સ છે. The idea of open source software promotes the software reliability and quality by supporting others' review. હવે જે સોફ્ટવેર છે ઓપન સોર્સ છે જેની અંદર ઓલ ઓવર ધી વર્લ્ડ કોઈ પણ ડેવલપર છે એ ચેન્જ કરી શકે ઓર સજેસ્ટ કરી શકે. એટલે ઓપન સોર્સ સોફ્ટવેર છે એની અંદર બીજાના રિવ્યૂઝનું પણ ઇમ્પોર્ટન્સ છે, એટલે કે બીજાના રિવ્યૂઝને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. નાઉ નેક્સ્ટ ઇઝ વેબ સર્વર. વેબ સર્વર ઇઝ વન ટાઈપ ઓફ સોફ્ટવેર which allows us to host the web pages. હવે આપણે સપોઝ PHPમાં પ્રોગ્રામિંગ સ્ટાર્ટ કરીએ, એટલે કે કોઈ વેબસાઇટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ, તો બિફોર હોસ્ટિંગ ઇટ, એટલે કે એ વર્લ્ડનું જે ગ્લોબલ ઇન્ટરનેટ છે એના ઉપર આપણે એને અવેલેબલ કરાવડાવીએ, એટલે કે આપણે એને હોસ્ટ કરીએ, એ પહેલાં વી હેવ ટુ ટેસ્ટ ધ વેબ પેજીસ કે એ બરાબર ચાલે છે કે નહીં. એટલે જ્યારે વેબસાઇટને આપણે હોસ્ટ કરીએ, હોસ્ટ તો આપણે ત્યારે જ કરી શકીએ જ્યારે કમ્પ્લીટ વેબસાઇટ થઈ ડેવલપ થઈ ગઈ હોય. એટલે આપણે જે રૂટીનના પ્રોગ્રામ્સ હોય, ફોર એક્ઝામ્પલ જાવા કે C++નો કોઈ પ્રોગ્રામ હોય, તો આપણે પહેલાં એને આપણા લોકલ કમ્પ્યુટરની અંદર, એટલે કે આપણા ડેસ્કટોપની અંદર આપણે એને ટેસ્ટ કરતા હોય છે ફોર એરર્સ ઓર વેધર ઇટ ઇઝ વર્કિંગ ફાઇન ઓર નોટ. તો વેબ ડેવલપમેન્ટના કેસની અંદર જ્યારે પણ તમે કોઈ વેબસાઇટ ડેવલપ કરો ત્યારે એને લોકલી હોસ્ટ કરવી પડે. એટલે કે તમારા લોકલ કમ્પ્યુટરની અંદર ફર્સ્ટ યુ હેવ ટુ ટેસ્ટ વેધર ઇટ ઇઝ વર્કિંગ ઓકે ઓર નોટ. અને આખી વેબસાઇટ છે એ ડેવલપ થઈ જાય પછી જ તમે એને ઇન્ટરનેટ ઉપર હોસ્ટ કરાવડાવી શકો. સો વેબ સર્વર છે ઇટ ઇઝ ધ વન ટાઈપ ઓફ સોફ્ટવેર જેનાથી તમે વેબ પેજીસને હોસ્ટ કરી શકો. ધ વેબ સર્વર લેટ્સ યુ ટુ રાઇટ એન્ડ ટેસ્ટ ધ પ્રોગ્રામ્સ રનિંગ ફ્રોમ યોર લોકલ કમ્પ્યુટર એક્ઝેક્ટલી ધ સેમ વે દે વિલ બી સીન ઓન ધ ઇન્ટરનેટ. એટલે તમે તમારા લોકલ કમ્પ્યુટરની અંદર સર્વર ઇન્સ્ટોલ કરી શકો અને એ સર્વરની અંદર તમારા PHPના વેબ પેજીસને ટેસ્ટ કરી શકો. હવે કોઈ પણ લોકલ સર્વરની અંદર જ્યારે વેબ પેજીસ છે એ સરખી રીતે કામ કરે, એટલે કે એનું આઉટપુટ આપે, તો સેમ જ્યારે ઇન્ટરનેટ ઉપર તમે હોસ્ટ કરશો ત્યારે પણ એવી જ રીતે, એટલે કે એક્ઝેક્ટલી સેમ એ આઉટપુટ આપશે.
Apache is the most popular open source web server which runs on Windows, Linux and many other OS. એટલે અપાચે છે એ એઝ આઈ હેવ સેડ PHP સાથે મોસ્ટ કોમ્પેટેબલ વેબ સર્વર છે એન્ડ ઇટ ઇઝ ઓલ્સો એન ઓપન સોર્સ. PHPની અંદર તમે જે અલગ અલગ ડેટાનો યુઝ કર્યો હોય, જેમ કે ટેક્સ્ટ ડેટા હોય, ઇમેજ હોય, કોઈ વિડીયો હોય, કોઈ ગ્રાફિક્સ ડેટા હોય, તો એ બધું જ અપાચેમાં સપોર્ટ થાય છે. અપાચે છે એ સ્ટેબલ છે, ઇઝી ટુ ઇન્સ્ટોલ્ડ છે. એટલે તમે નેટ ઉપરથી અપાચેનું ઇન્સ્ટોલેશન પણ એટલે કે એનું તમે ડાઉનલોડ કરી શકો અને તમારા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ પણ કરી શકો. Apache also supports a huge range of modules like GD library and other for handling the security too. એટલે PHP ના પ્રોગ્રામને રન કરવા માટે તમારે Apache વેબ સર્વરનો યુઝ કરવાનો થશે. Now next is MySQL. MySQL છે it is a database server જે structured query language એટલે કે SQL ને સપોર્ટ કરે છે. MySQL is also an open source. તમે એને ફ્રીલી ડાઉનલોડ કરી શકો અને PHP સાથે યુઝ કરી શકો. MySQL છે એ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ છે. ધેટ મીન્સ કે વિન્ડોઝ અને લિનક્સ બંનેની અંદર વર્ક કરે છે. ઇટ ઇઝ ધ મોસ્ટ સ્યુટેડ ડેટાબેઝ સર્વર ફોર PHP. PHP MyAdmin કે જે એક યુઝર ઇન્ટરફેસ છે જે ઝેમ્પની અંદર આવે છે, એમાં તમે MySQLનું ડેટાબેઝ ક્રિએટ કરી શકો. So this is all about PHP, MySQL, open source and web server. Thank you.